નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ગુજરાત માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ચાલતા આ શૈક્ષણિક કાર્યક્રમમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રો અને શિક્ષક મિત્રોનું સ્વાગત છે. ધોરણ 10ના વિદ્યાર્થી મિત્રો અત્યારે છેલ્લા પડાવ પર પડ્યા છે. મિત્રો, છેલ્લા 8-10 મહિનાથી આપ ખૂબ જ સઘન મહેનત કરી રહ્યા છો. મહત્ત્વના વિષયો જેવા કે ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી અને સમાજ ઉપર આપણે ખૂબ જ મહેનત કરી રહ્યા છીએ. ધોરણ 10માં ખાસ કરીને અંગ્રેજીની વાત કરીએ તો મિત્રો, આ વિષય એવો છે કે નવી પેપર સ્ટાઇલ પ્રમાણે આપણે એમાં ખૂબ જ મહેનત કરવી પડે એવું નથી. ક્લાસમાં ચાલતા પાઠ દરમિયાન જો આપણું ધ્યાન, એકાગ્રતા અને મહેનત જો યોગ્ય હોય તો પરીક્ષા ઉપર બિના ટેન્શન આપ બહુ અચ્છી તરહ સે આ પરીક્ષા આપી શકો છો. મિત્રો, અગાઉ મેં અવર 8મો પાઠ અવર ફેધર્સ ફ્રેન્ડ લીધો હતો. આ પાઠમાં આપણે પાઠનું કન્ટેન્ટ વિશે વાત કરી હતી. મિત્રો, જુદા જુદા વિડીયોઝ, પિક્ચર્સ અને માહિતી દ્વારા આપણે આમાંથી ખૂબ જ સરસ મજાની માહિતી મેળવી. આશા રાખું છું કે એ યુનિટ આપને ગમ્યો હશે. મિત્રો, આપ જાણો છો આપણી ટેક્સ્ટબુકની ડિઝાઇન પ્રમાણે સૌથી પહેલાં આપણે પ્રીટાસ્ક કરીએ છીએ. પ્રીટાસ્ક બાદ આપણે રીડ કરીએ છીએ. રીડ બાદ વોકેબ્યુલરી, કમ્પ્રિહેન્શન, લેંગ્વેજ ઇન ફંક્શન અને રાઇટિંગ, આવા પોર્શન આપણી પેપરની અને ખાસ કરીને ટેક્સ્ટબુકની ડિઝાઇનમાં છે. મિત્રો, આપણે પ્રીટાસ્ક અને રીડિંગ તો કરી નાખ્યા અને ક્લાસરૂમમાં આપણે જ્યારે આ પાઠ ચાલ્યો હશે અથવા તો ચાલવાનો હશે ત્યારે આપણા શિક્ષક મિત્ર પણ એમની એક્સરસાઇઝ કરાવશે. મિત્રો, આપ બ્લ્યુ પ્રિન્ટથી અને પ્રશ્નપત્ર સંરચનાથી સારી રીતે પરિચિત હશો, કારણ કે આપણે પહેલી પરીક્ષા આપણે આપી દીધી છે. આ પરીક્ષામાં તમને હવે ખ્યાલ આવી ગયો હશે કે આપણું પ્રશ્નપત્ર બે ભાગમાં આપેલું છે. પાર્ટ એ એમસીક્યુ અને પાર્ટ બી છે એ ડિસ્ક્રિપ્ટિવ છે. મિત્રો, બંને પેપરમાં 50-50 માર્કના આ બે ભાગમાં પાર્ટ એ છે એમસીક્યુ બેઝ છે અને પાર્ટ બી છે એ આપણે લખવાનો છે, એટલે કે આન્સર બુકમાં લખવાનો છે. મિત્રો, ટેક્સ્ટબુકની અને ખાસ કરીને યુનિટની વાત કરીએ તો આપણા યુનિટની અંદર મેઇન પાર્ટ એમાં એમસીક્યુ, ખાસ કરીને એમસીક્યુમાં 1-10 યુનિટના 7 એમસીક્યુ અને 8, 9, 10 અને 11 એ રિલેટેડ પાર્ટના ટાઇટલ માટેના ક્વેશ્ચન પૂછાય છે. 3 માર્કના પ્રશ્નો એમસીક્યુમાં આપણને પોએમમાંથી પૂછાય છે. બીજી વાત કરીએ તો પાર્ટ બીમાં મહત્ત્વનો ફાળો પાર્ટ બીમાં વધારે છે, ખાસ કરીને કમ્પ્રિહેન્શનની વાત કરીએ તો. પાર્ટ બીમાં એક્સ્ટ્રેક્ટ 1-10 માર્કના છે, એ ટેક્સ્ચ્યુઅલ બેઝ છે અને 3-3 માર્કની 2 એ આપણે શોર્ટ નોટ્સ પૂછાય છે, એ પણ આપણા યુનિટ બેઝ છે. તો આ બંને કમ્પ્રિહેન્શનની વાત થઈ. બીજું, આ વખતની ટેક્સ્ટબુકમાં જે નવી ડિઝાઇન છે એમાં જે જૂની પેપર સ્ટાઇલ કરતાં નવી પેપર સ્ટાઇલમાં આપણે વોકેબ ઉપર વધારે ભાર આપ્યો છે. મિત્રો, તમે એના સાક્ષી છો કે દરેક યુનિટની અંદર આપણે V1થી શરૂ કરીને V8 કે V10 સુધીની એક્સરસાઇઝીસ આપેલી છે. આ એક્સરસાઇઝીસ આપણી ખાસ વોકેબ્યુલરીને મજબૂત કરવા માટે આપી છે. મિત્રો, ટેક્સ્ટબુકમાંથી આપણને કમ્પ્રિહેન્શન અને વોકેબ બંનેના પ્રશ્નો પૂછાય છે. આપણે યુનિટ 8 અવર ફ્રેધર્સ ફ્રેન્ડ, આપણા પીછાળા મિત્રો, આની વિશેની વાત તો આપણે અગાઉના લેક્ચરમાં કરી. મિત્રો, આજે આપણે અહીંયા આ બીજા લેક્ચરની અંદર આ પાઠમાંથી પૂછાતા કમ્પ્રિહેન્શન અને વોકેબ્યુલરી બેઝડ ક્વેશ્ચનની આપણે ચર્ચા અને થોડી સમજૂતી મેળવશું. મિત્રો, તો તૈયાર છો તો થઈ જાઓ તૈયાર. આપણે આ પાઠમાંથી સૌથી પહેલાં વોકેબની અને ત્યારબાદ કમ્પ્રિહેન્શનની એક્સરસાઇઝ કરીએ. યુનિટ 8 અવર ફેધર ફ્રેન્ડ્સ, આપણો મુખ્ય ટોપિક છે વોકેબ્યુલરી એન્ડ કમ્પ્રિહેન્શન. મિત્રો, હમણાં મેં વાત કરી કે વોકેબ્યુલરી એ કોઈપણ ભાષાનું મહત્ત્વનું પાસું છે. એવું કહેવાય છે કે ઇફ યુ નો ગ્રામર યુ કેન રાઇટ સમથિંગ, ઇફ યુ ડોન્ટ નો ગ્રામર યુ કેન રાઇટ સમથિંગ. જો તમે ગ્રામર નથી જાણતા તો તમે કંઈક લખી શકો છો, બટ ઇફ યુ ડુ નોટ નો વોકેબ્યુલરી યુ કાન્ટ રાઇટ એનીથિંગ. પણ જો તમે વોકેબ્યુલરી નથી જાણતા તો તમે કશું લખી શકતા નથી. આપણી અગાઉની પેપર સ્ટાઇલ અને ટેક્સ્ટબુકની અંદર આપણે જોયું છે કે આપણે
લગભગ વોકેબને બહુ મહત્ત્વ એટલું બધું મળતું નહોતું અને પેપર સ્ટાઇલમાં પણ એટલું મહત્ત્વ નહોતું, એટલે વોકેબ આપણો ખૂબ પછાત રહેતો હતો. મિત્રો, વોકેબ સાથે એ વાત પણ કરી દઉં કે અત્યારની જે આપણી પ્રેઝન્ટ ટેક્સ્ટ બુક છે એમાં 800 થી 1000 જેવા નવા શબ્દો આવેલા છે. આ શબ્દો આપણી ભાષાનું બિલ્ડિંગ સરસ અને વ્યવસ્થિત બનાવવામાં કામ કરે છે. તો આપણે એવું કહી શકીએ કે વોકેબ્યુલરી ઇઝ ધ કી આસ્પેક્ટ ઓફ એની લેંગ્વેજ. વોકેબ્યુલરી છે એ કોઈપણ ભાષાનો મહત્ત્વનો ભાગ છે. હું તો એથી આગળ પણ કહીશ કે વોકેબ્યુલરી છે એ એક ભાષાના બિલ્ડિંગનો એક બ્લોક છે, એટલે જેટલા બ્લોક તમે જેટલા મૂકતા જશો એટલી જ ભાષા તમારી સરસ તમને થતી જશે. મિત્રો, યુ હેવ કમ અક્રોસ સમ યુઝફુલ વર્ડ્સ ઇન ધીસ યુનિટ. આપણે જે ફેધર્સ ફ્રેન્ડ વાળો પાઠ ભણ્યા, આ પાઠમાં કેટલાક ઉપયોગી અને આપણે ફેમિલિયર અને અનફેમિલિયર વર્ડ્સ તમારી પાસે આવ્યા હશે. મિત્રો, આપણે વોકેબ્યુલરીમાં આવું કરતા હોઈએ છીએ જનરલી, કે આપણા સાહેબ છે એ આપણને લખાવી દે, લિસ્ટ બનાવી દે, અથવા તો આપણે કોઈ સાહિત્યમાંથી એનું ગુજરાતી વાંચી જઈએ અને પછી એને મોઢે કરી નાખીએ. કેટલાક શિક્ષક મિત્રોને એવી પણ ટેવ હોય છે કે વિદ્યાર્થીઓને 8 વાર 10 વાર કે ઘણી બધી વાર લખાવી અને મોઢે કરાવતા હોય છે. હું ઘણી વાર એવું ક્લાસરૂમમાં પણ કહું છું કે વોકેબ્યુલરી માત્ર એ નોલેજ નથી, પણ એના યુસેજ પણ આપણને આવડવા જોઈએ. દરેક યુનિટમાં અંદાજિત આપણે 15 થી 20 એવા વર્ડ્સ છે કે જે આપણા માટે અનફેમિલિયર છે. તો આ વર્ડ્સને હું શિક્ષક મિત્રો જો સાંભળતા હોય તો એમને પણ એક વિનંતી કરવા માગું છું કે શબ્દોને માત્ર લખાવી અને એને 5 વાર 6 વાર પુનરાવર્તન કરાવી અને એવું સ્ટીરિયોટાઈપ પદ્ધતિથી જો બાળકને ગોખાવશો તો બાળક છે એ શબ્દોથી ભાગશે અને શબ્દો એને આવડશે નહીં. મારી તમને ખાસ વિનંતી છે કે આપ જ્યારે શબ્દોની વાત કરતા હો ક્લાસરૂમની અંદર, તો શબ્દો છે એ શબ્દોને બરાબર સમજો અને એક પીરિયડ ખાસ કરીને વોકેબ માટે રાખો. આપણી ટેક્સ્ટબુકમાં ગ્લોસરી નામે એક ભાગ એક રીડ પૂરો થાય પછી ત્યાં આપ્યો છે. ખરેખર આ રીડનો આ ભાગ એ ક્લાસરૂમમાં જો પહેલાં થોડો સમજાવી દેવામાં આવે અને બાળકોને થોડું સરળીકરણ કરી દેવામાં આવે તો બાળકો માટે એક ઉત્તમ એક આદર્શ એવો પાઠ થઈ જશે અને એ શબ્દો કાયમ માટે એને યાદ રહેશે. તો વોકેબ્યુલરી માટે હું તમને કહીશ કે ગ્લોસરીને ખાસ બરાબર સમજો, જાણો અને માત્ર ગુજરાતી અર્થ કરતાં એના સિમિલર વર્ડ જે ગ્લોસરીમાં આપેલા છે એને પણ આપણે સમજીએ અને શક્ય હોય તો આપણે એના પરથી વાક્યો પણ બનાવી. શિક્ષક મિત્રને પણ વિનંતી કે વિદ્યાર્થીઓને એ ગ્લોસરીમાંથી વાક્યો બનાવવાનું પણ શીખવાડવામાં આવે તો બાળકોને ખૂબ જ ઉપયોગી અને જીવન પર્યંત એને એ શબ્દો કામ લાગશે. મિત્રો, અહીંયા હવે આપણે ગ્લોસરી જોશું. હું સ્લાઇડમાં તમને ગ્લોસરી બતાવવા માંગુ છું. મિત્રો, ટેક્સ્ટબુકમાં જે અગત્યના કેટલાક શબ્દો છે એમાંથી એક મેં કેટલાક શબ્દો તારવ્યા છે જે ખરેખર આપણા માટે કામના છે. તો એ શબ્દોના અંગ્રેજી સિમિલર અને સાથે સાથે કેટલાક એના ગુજરાતી પર્યાય પણ ક્યાંક મૂક્યા છે અને એનું ગુજરાતીમાં ભાષાંતર અને એ શબ્દોમાં ઉપયોગ પણ કરી દીધો છે. દાખલા તરીકે પહેલો શબ્દ તમે જોઈ શકો છો એ છે પ્લીઝન્ટ. અહીંયા તમને એરો બતાવે છે પ્લીઝન્ટ, દેટ ઇઝ કોલ્ડ એન્જોયેબલ. ખૂબ મજા પડી જાય એવું હોય, ખુશનુમા હોય, આનંદદાયક હોય તો આપણે એને પ્લેઝન્ટ કહીએ છીએ. મિત્રો, તો ઇટ વોઝ અ પ્લેઝન્ટ ઇવનિંગ. મિત્રો, મેં અહીં પ્રયત્ન કર્યો છે કે આ બધી જ ગ્લોસરીને આપણે નીચે એક વાક્યમાં વાપરીને બતાવવી કે એનો યુસેજ કેવી રીતે થાય, જેથી કરીને તમને પરીક્ષામાં અને કમ્પ્રિહેન્શનમાં અને વોકેબની એક્સરસાઇઝમાં ખૂબ જ કામ લાગે. તો પ્લીઝન્ટ સાથે સાથે આપણે એન્જોયેબલ પણ યાદ રાખી અને ગુજરાતી જો સમજવું હોય તો આનંદદાયક, ખુશનુમા એવું પણ કહી શકાય. તો ઇટ વોઝ અ પ્લેઝન્ટ ઇવનિંગ, એ ખુશનુમા મજાની સાંજ હતી એવું અહીંયા એક મેં નાનકડું વાક્ય બનાવ્યું છે. ત્યાર પછી બીજો વર્ડ આવ્યો છે ચર્પિંગ. ચર્પિંગ એટલે ટ્વિટરિંગ, ખાસ કરીને પક્ષીઓનો કલરવ એવો શબ્દ આપણે કહી શકીએ. પક્ષીઓ જ્યારે ભેગા મળીને સરસ મજાની પોતાની ઓર્કેસ્ટ્રા ચલાવતા હોય ત્યારે એનું ટ્વિટરિંગ ચાલુ હોય છે અને એ ટ્વિટરિંગ સાંભળવું એ આપણને એન્ટરટેઇન કરે છે. મિત્રો, આ ચર્પિંગ સાંભળવું એક લાહવો છે. શહેરમાં રહેતા બાળકોને બહુ ઓછો લાભ મળે છે, પણ ગામડામાં તો ગામના પાદરે ઝાડની અંદર ભાત ભાતના પોતાના સંગીતના સાધનો લઈ અને દરેક પક્ષી
પોતાનું ચર્પિંગ અથવા ટ્વિટરિંગ ચાલુ કરે છે અને એ માણવું એક આહલાદક છે. તો એના માટે પાડે વાક્ય બનાવ્યું છે કે ઓન માય વે ટુ ગીર આઈ હર્ડ અ સ્વીટ ચર્પિંગ ઓફ બર્ડ્સ. ગીર જતી વેળાએ રસ્તામાં મેં કેટલાક પક્ષીઓનો મધુર કલરવ સાંભળ્યો. તો હિયર ઇઝ અ ચર્પિંગ વર્ડ. નાઉ લુક એટ ધીસ વર્ડ ચર્પિંગ. તો અહીંયા આપણે એને વાક્યમાં પ્રયોગ કરી દીધો છે. મિત્રો, આ તકે એ પણ કહું કે ગ્લોસરીને માત્ર સમજીને અને એના સમાનાર્થી અર્થ જાણવું પૂરતું નથી, કારણ કે આપણને બે પ્રકારની એક્સરસાઇઝીસ આમાંથી પૂછાય છે. એક તો વોકેબની કમ્પ્રિહેન્શન ટાઈપ અને સેકન્ડ યુસેજ. તો અહીંયા કમ્પ્રિહેન્શન માટે એનો સિમિલર મિનિંગ તમને કામ લાગશે. તો સાથે અહીંયા તમને યુસેજ કરીને પણ બતાવ્યો છે મિત્રો, એટલે એ પણ આપણા માટે કામનો છે. નેક્સ્ટ વર્ડ છે ઝૂલોજી. આપણે ગુજરાતીમાં એને પ્રાણી વિજ્ઞાન, જુદા જુદા પક્ષીઓનું અને પ્રાણીઓનું જે વિજ્ઞાન છે, આપણે ખાસ કરીને તમે અત્યારે ત્રણ વિજ્ઞાન ભણતા હશો તમારા ગણિતમાં, અને વિજ્ઞાનમાં ત્રણ વિજ્ઞાન તમારે આવે છે, કેમેસ્ટ્રી, બાયોલોજી અને ફિઝિક્સ. એવી રીતે બીજા ઘણા બધા વિજ્ઞાનની શાખાઓ છે. દેર આર મેની બ્રાન્ચીસ ઓફ સાયન્સ એન્ડ વન ઓફ ધેમ ઇઝ ઝૂલોજી. એમાંની એક બ્રાન્ચ છે ઝૂલોજી. જેનિલ વોન્ટ્સ ટુ સ્ટડી ઝૂલોજી. જેનિલ છે ઝૂલોજી ભણવા ઈચ્છે છે, અત્યારે 10મા ધોરણમાં છે, પણ નાવ હી વોન્ટ્સ ટુ સ્ટડી ઝૂલોજી. પછીનો આપણો વર્ડ છે ફાસિનેટેડ, મીન્સ અટ્રેક્ટેડ, આકર્ષાવવું, લલચાવવું, મોહિત થવું, એવો આપણે અહીંયા મિનિંગ કરી શકીએ. પણ આ બંને શબ્દોને ખાસ જોજો, ફાસિનેટેડ મતલબ એટ્રેક્ટેડ. એનું ગુજરાતી માત્ર યાદ રાખવાના બદલે એનો સિમિલર ઇંગ્લિશ યાદ રાખીએ તો વધારે સરળ રહેશે. આપણે એને વાક્યમાં પ્રયોગ કરી બતાવ્યો છે. ધ લિટલ ચાઇલ્ડ વોઝ ફાસિનેટેડ બાય એ ટોય ટ્રેન ઇન ધ ફેર. નાનકડું બાળક એ મેળાની અંદર રમકડાની ટ્રેન જોઈ અને આકર્ષાણો. તમને પણ અનુભવ હશે કે ક્યારેક મેળામાં જતી વેળાએ આપણને કોઈ નાનકડું રમકડું ગમી ગયું હોય તો મમ્મીની આંગળીએ આપણું મોં પાછળ હોય, મમ્મી આગળ જતી હોય, આપણું મન એ પૂરેપૂરું ફાસિનેટેડ બાય દેટ ટોય ટ્રેન ઓર વોટ એવર યુ લાઈક. તમને જે કંઈ વસ્તુ ગમી હશે એની તરફ તમે આકર્ષાણા હશો. તો લિટલ ચાઇલ્ડ વોઝ ફાસિનેટેડ બાય અ ટોય ટ્રેન ઇન ધ ફેર. મિત્રો, પાઠની અંદર પણ આવું છે કે શુભાંગી વોઝ ફાસિનેટેડ બાય ધ કોલ ઓફ બર્ડ. એટલે શુભાંગી છે એ પક્ષીના અવાજથી આકર્ષાય છે, મોહિત થાય છે. તો અહીંયા ફાસિનેટેડ વર્ડને સરસ રીતે વાપરવામાં આવ્યો છે, એ આપ ધ્યાનથી જોજો. નેક્સ્ટ વર્ડ છે સ્પેસીસ. ગુજરાતીમાં આપણે પ્રજાતિઓ કહીએ છીએ. પક્ષીઓ પ્રાણીઓની જુદી જુદી સ્પેસીસ હોય છે, પ્રજાતિઓ હોય છે. તો આ પ્રજાતિઓ માટે અંગ્રેજીમાં સ્પેસીસ વર્ડ આપણે વાપર્યો છે. વી હેવ મેની સ્પેસીસ ઓફ કેટ્સ લાઇક ચિતાઝ, લેપર્ડ્સ, પેન્થર્સ. આપણે વાત કરીએ તો જુદી જુદી પ્રજાતિઓમાં બિલાડીની પ્રજાતિઓની ઘણી જાતિઓ આપણી પાસે છે. એટલે કે બિલાડીની જ્ઞાતની ચિત્તાઝ, લેપર્ડ અને પેન્થર્સ છે, એ બધા બિલાડીની જાતિના પ્રાણીઓ છે. તો વી હેવ મેની સ્પેસીસ ઓફ કેટ્સ લાઇક ચિતાઝ, લેપર્ડ્સ એન્ડ પેન્થર્સ. મિત્રો, આવી જ પાઠમાં પણ સ્પેસીસ વર્ડ આવેલો છે કે ઇન સ્પેસીસ ઓફ બર્ડ્સ ધ ફિમેલ આર ડલ ઇન કમ્પેરિઝન વિથ મેલ. જે ફિમેલ બર્ડ છે એ પ્રાણીઓ પક્ષીઓની પ્રજાતિઓમાં નર કરતાં થોડી ડલ હોય છે. તો આ સ્પેસીસ વર્ડને પણ આપણે બરાબર ધ્યાનથી સમજીએ અને વાક્યમાં જોઈએ. ત્યાર પછી વર્ડ છે હેબિટેટ. આ વર્ડને યાદ રાખવો પણ સહેલો છે. મિત્રો, આપણે હેબિટ શબ્દથી પરિચિત છીએ, માત્ર એને એટી લગાડવાથી હેબિટેટ થઈ જાય છે. હેબિટેટનો મિનિંગ છે રેસિડેન્સ, ધ નેચરલ હોમ ઓર એન્વાયરમેન્ટ. કોઈ પણ પ્રાણી પક્ષીનું કુદરતી જે ઘર છે અથવા પર્યાવરણ છે, આપણે એને હેબિટેટ કહીએ છીએ. દરેક પ્રાણી પોતાના અલગ પ્રકારના રેસિડેન્સમાં રહેતો હોય છે. દાખલા તરીકે ઉંદર છે તો એ દરમાં રહેતો હોય છે, સસલું છે તો એ નાનકડી બખોલ બનાવતું હોય છે, સાપ નાના એવા દરની અંદર રહેતું હોય છે, તો સિંહ એની ગુફા બનાવતું હોય છે. તો અહીંયા હેબિટેટની વાત, પક્ષીઓના હેબિટેટની વાત છે, જેને આપણે બીજા શબ્દોમાં રેસિડેન્સ પણ કહી શકીએ અથવા નેચરલ હોમ ઓર એન્વાયરમેન્ટ પણ કહી શકીએ. ધ હેબિટેટ ઓફ રેબિટ ઇઝ અ હોલ. મિત્રો, ધ હેબિટેટ ઓફ રેબિટ, રેબિટનું હેબિટેટ છે એ હોલ છે, એટલે કે નાનકડું દર અથવા તો જેને આપણે બખોલ કહીએ એ છે. તો મિત્રો, અહીંયા આપણને 6-1 શબ્દો આપ્યા છે. બીજા શબ્દો નેક્સ્ટ સ્લાઇડમાં આપણે જોઈએ છીએ.
બીજું એક વર્ડ છે પેશન, મીન્સ ડિઝાયર, ઈચ્છા, આપણો આવેગ, પ્રવેગ, અથવા તો આપણને જે ખૂબ જ ઈચ્છા હોય એવી વસ્તુને આપણે પેશન કરીએ છીએ. ફોટોગ્રાફી ઇઝ માય પેશન, આપણે કહી શકીએ કે ફોટોગ્રાફી મારી પેશન છે. અથવા ટીચિંગ ઇઝ માય પેશન, ભણાવવું એ મારી પેશન છે. ડ્રામા ઇઝ માય પેશન, એક્ટિંગ ઇઝ માય પેશન, સિંગિંગ ઇઝ માય પેશન, આવી રીતે આ શબ્દને આપણે વાક્ય પ્રયોગ કરી શકીએ. તો પેશન મીન્સ ડિઝાયર. પછી હોલો શબ્દ આપેલો છે મિત્રો. હોલો એટલે એમ્પ્ટી અને વેકેન્ટ, જેને આપણે ખાલી અથવા તો બોગદું, અંદર ખાલી ખમ હોય એવો પોલાણવાળો ભાગ હોય, એના માટે આપણે હોલો શબ્દ વાપરી શકીએ. મિત્રો, હોલો શબ્દને સમજવા માટે બીજી પણ એક વાત કરી કે આપણે બધાએ વાંસ જોયો હશે. વાંસ બહારથી નક્કર આપણને દેખાતો હોય, પણ અંદરનો ભાગ છે એ હોલો હોય છે, પોલો હોય છે. વાંસળી તમે જોઈ છે તો એ મોટાભાગે વાંસમાંથી બની હોય છે, તો એ હોલો હોવાના કારણે જ એ વાગી શકે છે. એમાં ફૂંક મારવાથી એ જુદા જુદા સૂર આપણે સાંભળી શકીએ છીએ. તો દેટ ઇઝ હોલો. હોલો શબ્દ ઘણીવાર વચનો સાથે પણ વપરાય છે. દાખલા તરીકે, હી ગીવ્સ અ હોલો પ્રોમિસીસ, એટલે પોકળ વચનો આપે છે જેમાં કંઈ નક્કરતા ન હોય એવી બાબત માટે પણ હોલો શબ્દ વપરાય છે. પણ અહીંયા આપણે પાઠના રેફરન્સની વાત કરીએ તો આપણને બે એના સિમિલર મળે, એમ્પ્ટી અને વેકેન્ટ, ખાલી. ધ હોલો પાર્ટ ઓફ ધ ટ્રી વોઝ માય પ્લેસ ટુ પુટ ટોઈસ. હું નાનો હતો ત્યારે મારા ઘરની બાજુમાં એક મોટો લીમડો અને એ લીમડામાં નાની બખોલ, એટલે કે હોલો પાર્ટ, એ મારા રમકડાં મૂકવાની જગ્યા હતી. મિત્રો, જ્યારે હું ફ્રી થાવ અને રમીને થાકી જાઉં ત્યારે મારા રમકડાં એ હોલો પાર્ટમાં મૂકી દેતો. એટલે મેં એ વાક્ય બનાવ્યું છે કે ધ હોલો પાર્ટ ઓફ ધ ટ્રી વોઝ માય પ્લેસ ટુ પુટ ટોઈસ. ત્યાર પછીનો વર્ડ છે કર્વ. કર્વ એટલે ટર્ન, વળાંક એમ પણ કહી શકીએ આપણે. એટલે ખાસ કરીને અહીંયા આપણને પક્ષીની ચાંચ માટે આ શબ્દ વાપરવામાં આવ્યો છે, કે ગરુડની અને ખાસ કરીને ગીધની ચાંચ છે એ કર્વ હોય છે, એટલે વાંકી હોય છે. મોટાભાગના પક્ષીઓની ચાંચ એ સીધી હોય છે, પણ ગરુડની બીક અથવા તો બિલ જે કહીએ છીએ, દેટ ઇઝ કર્વ, એ ટર્નવાળી હોય છે. એવી રીતે રોડ એક વળાક આવતો હોય તો આપણે એના માટે પણ કર્વ શબ્દ વાપરીએ છીએ. બી કેરફુલ, દેર ઇઝ અ ડેન્જરસ કર્વ, સાવધાન રહેજો, આગળ એક ભયંકર વળાંક છે. તો અહીંયા આવી રીતે કર્વ વાપરી શકીએ છીએ. ત્યાર પછી શબ્દ આપ્યો છે ફ્લેશ. નેક્સ્ટ વર્ડ ઇઝ ફ્લેશ. ફ્લેશ મીન્સ મીટ. ગુજરાતીમાં આપણે માંસ એવો શબ્દ વાપરીએ છીએ. કોઈ પ્રાણી કે પક્ષી છે એ મૃત થાય પછી એનું માંસ એ ખાવામાં અથવા અન્ય કોઈ ઉપયોગમાં લેવાતું હોય છે, તો એને ફ્લેશ પણ કહી શકાય છે. ધ અર્લિયર મેન યુઝ ટુ ઈટ ધ ફ્લેશ ઓફ એનિમલ્સ. અગાઉના જે પૂર્વજો છે આપણા, એ લોકો ખાસ કરીને જંગલમાં જ્યારે રહેતા ત્યારે પ્રાણીઓનું માંસ પોતાના ખોરાક તરીકે વાપરતા. અહીંયા FLESH ફ્લેશ શબ્દ છે. ખાસ ધ્યાન આપજો, સ્પેલિંગ ક્યારેક તમને ભૂલ પડ્યો છે. આ એનો ઉચ્ચાર FLESH જેવો જ છે, એટલે હોમોફોન છે. FLESH અને FLESH આ બંને હોમોફોન છે, એટલે એના ઉચ્ચાર સરખા છે પણ સ્પેલિંગ અને મિનિંગ બંનેના અલગ અલગ છે. એટલે ફ્લેશ શબ્દને બરાબર જોજો. આપણો નેક્સ્ટ વર્ડ છે સર્વાઈવલ, જેને ગુજરાતીમાં આપણે અસ્તિત્વ કહીએ છીએ, આટલું આપણું એક્ઝિસ્ટન્સ જેને કહીએ છીએ એવું. તો અવર સર્વાઈવલ ઇઝ ડ્યુ ટુ ગોડ. આપણે બધા ભગવાનમાં માનનારા અને ભગવાનથી ડરનારા લોકો છીએ, તો આપણે હંમેશા આપણા અસ્તિત્વ માટે ભગવાનને આભારી છીએ. તો આપણે એવું કહી શકીએ કે અવર સર્વાઈવલ ઇઝ ડ્યુ ટુ ગોડ, ભગવાનને લીધે આપણું સર્વાઈવલ છે. તો સર્વાઈવલ શબ્દ બીજે ઘણી જગ્યાએ વાપરી શકાય અને એ સર્વાઈવલને બરાબર સમજજો. એની પછી આપણને એક વર્ડ આપ્યો છે સ્કેવેન્જર્સ. સ્કેવેન્જર્સ એક વિશેષણ તરીકે કામ કરે છે. એન એનિમલ દેટ ફીડ્સ ઓન કેરિયોન, એવું પ્રાણી કે જે ખાસ કરીને કેરિયોન ઉપર, એટલે કે મરેલા ઢોરના માંસ ઉપર જે નિર્ભર કરતું હોય, પોતાનો નિર્વાહ ચલાવતું હોય, ખોરાક તરીકે મરેલા ઢોરને ખાતું હોય, એને સ્કેવેન્જર્સ કહીએ છીએ. અને સ્કેવેન્જર્સ એટલે આમ જુઓ તો આપણા સોસાયટી, આપણા પર્યાવરણને સાફ સફાઈ કરનાર એ પ્રાણી કે પક્ષી માટે પણ વાપરી શકાય છે. ખાસ કરીને સ્વચ્છતા અભિયાન જે આપણા આખા દેશમાં જે ચાલી રહ્યું છે, ત્યારે વર્ષોથી, આમ તો સદીઓથી, કેટલાક પ્રાણી અને પક્ષીઓ છે સ્કેવેન્જર્સ છે. આપણે પાઠમાં જોયું હતું કે ગીધ નામનું પક્ષી છે એ વલ્ચર છે, એ સ્કેવેન્જર છે, કારણ કે
સમાજમાં આજુબાજુ જ્યાં આપણા મરેલા મૃત ઢોર છે એમને ખાય અને સમાજને અને આપણી સોસાયટીને અને આપણાને પ્રદૂષણથી મુક્ત કરે છે. એટલે અહીંયા કેરિયોન શબ્દ પણ નવો આપણને મળે છે. કેરિયોન એટલે મરેલા પશુઓનું માંસ, એ કેરિયોન કહી શકાય, એટલે કે ડેડ બોડી ઓફ એનિમલ્સ ઓર બર્ડ્સ. અહીંયા લખ્યું છે ધ વલ્ચર ઇઝ કન્સિડર્ડ અ સ્કેવેન્જર્સ. આપણે ગીધને સ્કેવેન્જર્સ ગણીએ છીએ કારણ કે ગીધ છે એ સ્વાસ્થ સફાઈનું કામ કરે છે. મિત્રો, તો આ જ્યાં જ એટલા વર્ડ્સ આપ્યા છે, આ બધા જ વર્ડ્સ છે, એને ખાસ તમે પણ જ્યારે આની પરથી નોટ્સ બનાવો અથવા તો તમારી ગ્લોસરીમાંથી લખો ત્યારે આ ટીક પણ કરી લેજો જે મેં તમને બતાવ્યા છે. હજી પણ એક નેક્સ્ટ સ્લાઇડમાં છે. એ બધા જ શબ્દો ખાસ પરીક્ષા માટે અને પાઠને સમજવા માટે બહુ જ મહત્ત્વના છે. એની પછીના વર્ડ છે કો એક્ઝિસ્ટન્સ. ઇટ મીન્સ ટુ એક્ઝિસ્ટ ટુગેધર, એટલે સ અસ્તિત્વ ધરાવવું. વી લીવ ઇન કો એક્ઝિસ્ટન્સ. મિત્રો, આપણે બધા કો એક્ઝિસ્ટન્સમાં જીવીએ છીએ. આપણે એકબીજા વગર રહી શકતા નથી. એવી રીતે કેટલાક પ્રાણી અને પક્ષી પણ આપણી સાથે કો એક્ઝિસ્ટન્સમાં રહેતા હોય છે, એટલે આપણા સહવાસમાં રહેતા હોય છે. જો આ પ્રાણીઓ ન હોય અથવા પક્ષીઓ ન હોય તો એ રહી શકે નહીં. ત્યારબાદ વર્ડ છે ટ્રેઝર. ટ્રેઝર એટલે આમ ગુજરાતીઓ કરીવા જઈએ તો ખજાનું થાય, પણ અહીંયા આપણે પાઠમાં સમથિંગ દેટ ઇઝ વેલ્યુએબલ, એવી વસ્તુ કે જે ખૂબ કિંમતી છે, દેટ ઇઝ ટ્રેઝર. અવર નોલેજ ઇઝ અવર ટ્રેઝર. મિત્રો, આપણું જ્ઞાન છે એ આપણા માટે ખજાનો છે. કદાચ આપણી પાસે પૈસા હશે તો એ અમુક સમય ખૂટી જશે, પણ નોલેજ છે એવી વસ્તુ છે, એ ખજાનો એવો છે કે ક્યારેય ખૂટે એવો નથી. અને આ એક જ માત્ર એવો ખજાનો છે કે જેટલું આપણે વેચીએ એટલો વધે છે. એટલે અવર નોલેજ ઇઝ અવર ટ્રેઝર. ધેન માઇગ્રેટરી, એટલે મુસાફરી કરીને બીજા દેશમાંથી અહીંયા આવતા પક્ષીઓ. ધ રોઝી પેસ્ટર ઇઝ અ માઇગ્રેટરી બર્ડ. રોઝી પેસ્ટર છે એ એક માઇગ્રેટરી બર્ડ છે. આપણું નળ સરોવર છે એ હજારો પક્ષીઓનું સાક્ષી બને છે દર વર્ષે આવા માઇગ્રેટરી બર્ડ્સનું. એમાં એક રોઝી પેસ્ટર બર્ડ છે, એ પણ અહીંયા જૂન જુલાઈમાં આવી અને લગભગ માર્ચમાં પાછું પોતાના વતન જતું રહે છે. ફ્લોક, અ નંબર ઓફ બર્ડ્સ ઓફ વન કાઇન્ડ ફીડિંગ રેસ્ટિંગ ઓર ટ્રાવેલિંગ ટુગેધર. ફ્લોક દરેક પ્રાણીના સમૂહ કે પક્ષીના સમૂહ માટે ચોક્કસ શબ્દ છે. મિત્રો, માણસના સમૂહ માટે આપણે ગ્રુપ, મોબ એવા શબ્દો વાપરીએ છીએ. અંગ્રેજીમાં આપણે એને કલેક્ટિવ નાઉન એવો શબ્દ કહ્યો છે. તો કોઈ પણ પક્ષીઓનો સમૂહ હોય તો એના માટે આપણે ફ્લોક શબ્દ વાપરીએ છીએ. એક જ જાતિના હોય, એક સરખું ખાતા હોય, રહેતા હોય અને મુસાફરી કરતા હોય સાથે, એવા પક્ષીઓના સમૂહને આપણે ફ્લોક કહીએ છીએ. દાખલા તરીકે સવારમાં ચકલીઓનો આખું એક સમૂહ આપણા ફળિયામાં આવી અને દાણા ચણતો હોય છે તો આપણે કહીએ કે આઈ ઓલવેઝ ફીડ અ ફ્લોક ઓફ બર્ડ્સ ઇન માય કમ્પાઉન્ડ. અહીંયા મેં સેન્ટેન્સ પણ લખ્યું છે કે આઈ લાઈક ટુ સી અ ફ્લોક ઓફ સ્પેરોઝ ઇન માય કમ્પાઉન્ડ. મને મારા કમ્પાઉન્ડમાં ચકલીઓનું ફ્લોક જોવું ગમે છે. મિત્રો, કોઈ પણ પક્ષી હશે, પછી કબૂતર હશે કે પોપટ હશે, જો એ મોટી સંખ્યામાં હશે તો આપણે એના માટે શબ્દ ફ્લોક વાપરશું કારણ કે એના માટે સ્પેશિયલ શબ્દ છે. જેમ પ્રાણીઓના સમૂહ માટે આપણે હર્ડ શબ્દ વાપરીએ છીએ, એવી રીતે પક્ષીઓના સમૂહ માટે આપણે ફ્લોક શબ્દ વાપરી શકીએ છીએ. તો આઈ લાઈક ટુ સી અ ફ્લોક ઓફ સ્પેરોઝ ઇન માય કમ્પાઉન્ડ. પછી એન્ડેન્જર્ડ મતલબ એટ રિસ્ક ઓર ઇન ડેન્જર. જે પ્રાણી ખતરામાં છે, જેની પ્રજાતિ હવે લુપ્ત થવાને આરે છે, એવી કોઈ પ્રાણી કે પક્ષીને એન્ડેન્જર્ડ સ્પેસીસ કહેવાય. ધ ચિતા ઇઝ એન એન્ડેન્જર્ડ એનિમલ. મિત્રો, આપણે જાણીએ છીએ કે ચિતા હવે ખાસ કરીને ઇન્ડિયામાં તો જોવા મળતા નથી, એટલે આપણે ત્યાં હવે આ એન્ડેન્જર્ડ એનિમલ છે. વિદેશોમાં પણ હવે આ ચિત્તાઓ ખૂબ ઓછા પ્રમાણમાં જોવા મળે છે. ત્યાર પછીનો વર્ડ છે પોપ્યુલેશન મીન્સ વસ્તી. કદાચ આ શબ્દથી તમે ફેમિલિયર હશો, અને ન હો તો આ શબ્દ અને બીજો વર્ડ પોપ્યુલેશન અને પોલ્યુશન આ બંને ક્યારેક કન્ફ્યુઝન કરે છે. સ્પેલિંગમાં તો વિભિન્નતા છે પણ અર્થમાં પણ વિભિન્નતા છે. તે ઘણા વિદ્યાર્થી મિત્રો પોપ્યુલેશન અને પોલ્યુશનને એક સરખું ગણતા હોય છે, પણ પોલ્યુશન મીન્સ પ્રદૂષણ અને પોપ્યુલેશન મીન્સ વસ્તી. તો પોપ્યુલેશન ઓફ ગુજરાત ઇઝ અબાઉટ 6 કરોડ. ગુજરાતની વસ્તી લગભગ 6 કરોડ જેવી થઈ રહી છે. ત્યાર પછીનો શબ્દ છે કેરેક્ટરિસ્ટિક. ધીસ ઇઝ ધ લાસ્ટ વર્ડ. આ મિત્રો છેલ્લો શબ્દ છે. અ ફીચર ઓર ક્વોલિટી બિલોંગિંગ કોઈ પણ પ્રાણી પક્ષી કે એના ખાસ લક્ષણો, ગુજરાતીમાં જેને આપણે લક્ષણો કહીએ છીએ, એના માટેનો શબ્દ કેરેક્ટરિસ્ટિક છે. આપણા માણસોના પણ કેટલાક લક્ષણો હોય છે. તો આઈ નો ધ કેરેક્ટરિસ્ટિક ઓફ કાઇટ્સ. મિત્રો,
હું કાઇટ્સના કેરેક્ટરિસ્ટિક જાણું છું. મિત્રો, આપણે જુદી જુદી ગ્લોસરીને અહીંયા આપણે અભ્યાસ કર્યો. આ પાઠમાં આવતા અગત્યની ગ્લોસરી છે. આ ગ્લોસરી જો તમે ધ્યાનથી અર્થ સાથે જોઈ અને એના વાક્ય પ્રયોગ પણ જોયા હશે તો આ ગ્લોસરી તમને આત્મસાત થઈ ગઈ છે. મિત્રો, માત્ર એના સિમિલર વર્ડ જાણી લેવાથી અને એનો વાક્ય પ્રયોગ કરવાથી એ આપણને યાદ રહેતી નથી અથવા તો આવડતી નથી. એને દ્રઢ કરવા માટે આપણે ટેક્સ્ટબુકની પાછળ લગભગ 8 કે 10 જેટલી એક્સરસાઇઝ મિનિમમ એવી એક્સરસાઇઝ જુદા જુદા ફોર્મ્સમાં આપી છે, ઇન્ટરેસ્ટિંગ વે રીતે આપી છે, કે કરવાથી લગભગ આ ગ્લોસરી આપણને મોઢે થઈ જતી હોય છે. અને જો વારંવાર એવું મેં કંઈ વાંચેલું કે કોઈ એક શબ્દ તમારી નજર સમક્ષથી ઓછામાં ઓછો 8 વાર પસાર થાય તો એ શબ્દ કાયમ માટે તમારી લોંગ ટર્મ મેમરીમાં જતો રહે છે અને ક્યારેય ભૂલાતો નથી. મિત્રો, તમે એ વાતના સાક્ષી છો કે ધોરણ 1થી કે ધોરણ 5થી તમે અંગ્રેજી ભણતા હશો અને ત્યારથી દર વર્ષે અંદાજિત 500-700 નવા વર્ડ્સ આપણને મળતા હશે. આ 10મા ધોરણમાં પહોંચ્યા પછી પણ તમારી પાસે કેટલા શબ્દો છે જો તમે આંગળીના વેઢે ગણવા બેસો તો કેટલાકની પાસે 500 કે 600થી વધારે શબ્દ નથી. આ જે શબ્દો હોવા જોઈએ અંદાજિત 2500-3000, પણ તમારી પાસે શબ્દો ઘૂંટે છે. તો આ શબ્દોની જે મર્યાદા છે એ મર્યાદાને આપણે પૂરી કરવા માટે જો દરેક યુનિટમાં આ રીતે ગ્લોસરીને સમજીએ તો ગ્લોસરી આપણે આત્મસાત થાય. મિત્રો, હવે આપણે પરીક્ષામાં આ ગ્લોસરી કેવી રીતે પૂછાય છે અથવા તો આ વકેબને કેવી રીતે પરીક્ષામાં એસેસ કરવામાં આવે છે, કઈ જગ્યાએ કયા પ્રશ્ન નંબરમાં પૂછાય છે એ વિશેની આપણે થોડી માહિતી મેળવી હું તમને સ્લાઇડ પર બતાવું છું કે એ કેવી રીતે બતાતી હોય છે. હાઉ વોકેબ્યુલરી ઇઝ એસેસ્ડ ઇન અવર એક્ઝામ. આપણી પરીક્ષામાં એસેસરીમાં કેવી રીતે વોકેબ્યુલરી એસેસ થાય છે અથવા તો પૂછાતી હોય છે. તો વોકેબ્યુલરી ક્વેશ્ચન ફ્રોમ ધ મેઇન ટેક્સ્ટ બુક આર આસ્ક્ડ ઇન 2 ફોર્મ્સ. મિત્રો, આપણી મેઇન ટેક્સ્ટ બુક જે આપણે અત્યારે ભણીએ છીએ, બ્લેકબકની હું વાત કરતો નથી, તો એ મેઇન ટેક્સ્ટબુકમાંથી 2 ફોર્મ્સમાં પૂછાય છે. 2 રીતે પૂછાય છે, એક કમ્પ્રિહેન્શન બેઝડ અને એક યુસેજીસ બેઝડ. આ 2 રીતે આપણને પૂછાતી હોય છે. પાર્ટ એ એટલે કે MCQ બેઝ જે ક્વેશ્ચન છે એમાં ક્વેશ્ચન નંબર 33-36 એ આપણને કમ્પ્રિહેન્શન બેઝ પ્રકારના પ્રશ્નો પૂછાય છે. 4 માર્કની વોકેબ અહીંયા પૂછાય છે. તથા પાર્ટ બીમાં ક્વેશ્ચન નંબર 21-22 એ 2 પ્રશ્નો છે એ પાર્ટ બીમાં એ યુસેજીસ માટે પૂછાય છે. એટલે કે 4 માર્ક અને 6 માર્કની વોકેબ આપણને મેઇન ટેક્સ્ટબુકમાંથી પૂછાતી હોય છે. મિત્રો, આ મેઇન ટેક્સ્ટબુકની એક્સરસાઇઝ પ્લસ બ્લેકબુકમાંથી આપણને 4 માર્કના સિમિલર વર્ડની ટાઈપની એક્સરસાઇઝ પણ પૂછાય છે અને આપણને પ્રશ્નો પૂછાય છે પાર્ટ એની અંદર. એ આપણે અહીંયા ચર્ચા નહીં કરી, આપણે માત્ર અત્યારે 8મા પાઠની વોકેબ્યુલરી બેઝ કમ્પ્રિહેન્શન અને યુસેસીઝની વાત કરશું. મિત્રો, કમ્પ્રિહેન્શન બેઝ જે ક્વેશ્ચન છે એનો મતલબ એમ થાય કે તમને વર્ડ છે એ રેફરન્સમાં મૂકતા, પૂરતા અથવા સમજતા આવડવા જોઈએ. અને યુસેસ છે એ તમને આપેલા 2 શબ્દો ઉપરથી એક વાક્ય બનાવવાનું છે. તમારે તમને 2 શબ્દો આપ્યા હશે કે 3 શબ્દો આપ્યા હશે, એની ઉપરથી તમારે પોતાનું એક મિનિંગફુલ સેન્ટેન્સ બનાવવાનું છે. દેટ ઇઝ યુસેસ. કદાચ મારા મતે આ થોડું અઘરું છે. મેં તમને ગ્લોસરીમાં દરેક વાક્યનો યુસેસ બતાવ્યો, એમ તમે થોડી વધારે પ્રેક્ટિસ કરો કે તમને ગમતા કોઈપણ 2 શબ્દો લઈ અને ગ્લોસરીમાંથી જાતે એવા 10-11 પેર સિલેક્ટ કરી અને બનાવશો તો આમાં પણ તમે સારું પરિણામ મેળવી શકશો. મિત્રો, આ 6 માર્કનું જે છે એની વિશેની આપણે ચર્ચા કરવાના છીએ અને ખાસ અત્યારે વોકેબ આપણે 8મા પાઠની જ ટાર્ગેટ કરી છે. લેટ્સ ટેસ્ટ અવર વોકેબ્યુલરી. મિત્રો, આપણે આ 8મા પાઠની જે હમણાં ગ્લોસરી મેં સમજાવી એની વોકેબ્યુલરી આપણે ટેસ્ટ કરી. પાર્ટ એ ક્વેશ્ચન નંબર 33-36 કમ્પ્રિહેન્શન ટાઈપ એક્સરસાઇઝીસ છે, આપણને MCQમાં પૂછાતી હોય છે. બરાબર છે. હવે બધા વર્ડ જે છે મિત્રો, આ બધા જ વર્ડ મેં આપણી ગ્લોસરીમાંથી લીધેલા છે. તમે એને અભ્યાસ કરી ચૂક્યા છો, પાઠ પણ ભણી ગયા છો. ઇટ વોઝ અ નાઇસ સરપ્રાઇઝ ફોર મી. તો ઇટ વોઝ અ નાઇસ, પ્લેઝન્ટ, જોય, ફિયરફુલ કે પ્લેઝિંગ. જો પ્લેઝિંગ અને પ્લેઝન્ટ આ 2 શબ્દ તમને મૂંઝવે એવા છે અને જોય અને ફિયરફુલ એ તો અહીં ચોખ્ખું દેખાય છે કે અહીંયા જોય સેટ નહીં થાય. ઇટ વોઝ અ નાઇસ જોય સરપ્રાઇઝ ફોર મી. પછી ઇટ વોઝ અ નાઇસ ફિયરફુલ સરપ્રાઇઝ ફોર મી. ફિયરફુલ પણ ના હોઈ શકે સરપ્રાઇઝ, પ્લીઝિંગ સરપ્રાઇઝ પણ ના હોઈ શકે. પણ સરપ્રાઇઝ મોટાભાગે સરપ્રાઇઝ સારે કયો શબ્દ વપરાય છે? પ્લેઝન્ટ.
એટલે ખુશનુમા મજાની બહુ મજા પડી જાય એવી સરપ્રાઇઝ મારા માટે હતી. તો ઇટ વોઝ અ નાઇસ, આપણી માટે બી જવાબ સાચો છે, ઇટ વોઝ અ નાઇસ પ્લેઝન્ટ સરપ્રાઇઝ ફોર મી. મિત્રો, આ પ્રકારની એક્સરસાઇઝ કરીએ ત્યારે ખાસ દરેક શબ્દને એનો અર્થ જો આપણે જાણી શકીએ તો વધારે સારું, પણ ન ખ્યાલ હોય તો આપણે વન બાય વન અહીંયા મૂકી અને વાક્ય વાંચી જશું. જો તમે ગ્લોસરી અને ટેક્સ્ટબુકની લાઇન બાય લાઇન અને વોકેબ પર ધ્યાન આપ્યું હશે તો હું આશા રાખું છું કે તમે ખાલી અહીંયા શબ્દ મૂકશો ત્યાં જ તમને કે એ ખબર પડી જશે કે આ શબ્દ ત્યાં મેચ થતો નથી, આ શબ્દની ત્યાં રાઇમ મળતી નથી. તરત જ આઈડિયા આવી જશે અને તરત જ તમે કહેશો કે આની અંદર આ એક જ શબ્દ એવો છે જે ફિટ બેસ્ટ છે. અને જો મિનિંગ આવડતો હશે તો બહુ તમારે ઝાઝી માથાજી કરવી પણ નહીં પડે અને સીધું જ તમે મૂકી દેશો. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈ. રામ ઇઝ ઇન્ટરેસ્ટેડ ઇન એક્ટિંગ, સો આઈ કેન સે સિંગિંગ ઇઝ હિઝ. રામને એક્ટિંગમાં રસ છે એટલે આપણે કહી શકીએ કે સિંગિંગ એની શું હોઈ શકે, પેશન હોઈ શકે. એક્ટિંગમાં રસ છે તો સિંગિંગમાં પણ એને રસ છે, તો પેશન એની શું છે, સિંગિંગ એની પેશન છે એટલે કે એની જુસ્સો છે, એને ગમે છે. પછી રુશિલ હેઝ અ ખાલી જગ્યા ઓફ વર્ડ્સ ઇન ઇંગ્લિશ, હી કેન રાઇટ વેલ ઓન એની સબ્જેક્ટ. રુશિલ પાસે શબ્દોનું શું છે કે એ સરસ રીતે લખી શકે છે. તો ફ્લોક તો આપણે હમણાં જ ભણ્યા, ફ્લોક એટલે હા તમારામાંથી જો કેટલાક બોલે છે ફ્લોક એટલે પક્ષીઓનો સમૂહ, તો એ તો અહીંયા વર્ડ સારે મેચ નહીં થાય. પેશન પણ અહીંયા મેચ નહીં થાય. ટ્રેઝર એટલે ખજાનો, શબ્દોનો શું છે, ખજાનો છે. તો મિત્રો, શબ્દોનો ખજાનો તમારી પાસે હોય તો તમે શું કરી શકો, કોઈ પણ વિષય ઉપર લખી શકો. અને લાસ્ટ વર્ડ છે એ તો અહીંયા સેટ જ થવાનું નથી કારણ કે આપણે લગભગ ટ્રેઝર શબ્દને સિલેક્ટ કરી દીધો છે. ઓકે, બીજા અહીંયા કેટલીક ખાલી જગ્યાઓ છે. હેવ યુ સીન અ ફ્લેમિંગો, ઇટ ઇઝ અ ખાલી જગ્યા બર્ડ. મિત્રો, તમે ફ્લેમિંગો જોયું છે ક્યારેક? તો ફ્લેમિંગો એક વિદેશી પક્ષી છે. મિત્રો, કદાચ તમે ક્યાંય ભણવામાં અથવા તો પાઠની ચર્ચા દરમિયાન તમારા વિષય શિક્ષકે ક્યારેક આની વાત કરી હશે. તો ફ્લેમિંગો કેવું પક્ષી છે, વિદેશી પક્ષી છે. તો એમાં માઇગ્રેશન એટલે સ્થળાંતર થાય અને માઇગ્રેટરી એટલે સ્થળાંતર કરતું પક્ષી છે. સ્કેવેન્જર એ આપણે જાણીએ છીએ કે જે ખાસ કરીને આપણા પર્યાવરણનો કચરો છે અથવા તો એવું માંસ કે મરેલા ઢોરને ખાતું હોય એ માટે છે. અને પ્રે શબ્દ છે એટલે શિકાર. તો મિત્રો, આ ચારમાંથી કયો વર્ડ એવો તમને લાગે છે કે અહીં ફિટ બેસે છે? ફરીને આપણે વાંચી, હેવ યુ સીન અ ફ્લેમિંગો, તમે ફ્લેમિંગો જોયું છે? ઇટ ઇઝ અ ખાલી જગ્યા બર્ડ, એ કેવું પક્ષી છે, શિકાર કરનારું તો છે નહીં, એ સાફસફાઈ પણ કરતું નથી, પણ એ શું કરે છે, સ્થળાંતર કરીને ઇન્ડિયા આવે છે. તો અહીં મૂકી શકશું, ઇટ ઇઝ અ માઇગ્રેટરી બર્ડ. અવર ટીચર્સ નો ધ ખાલી જગ્યા ઓફ અસ, સો દે ટ્રીટ અસ ઇન અ પર્ટિક્યુલર વે. આપણા શિક્ષકો છે એ આપણું શું જાણે છે કે આપણને એવી રીતે જે કરે છે. મિત્રો, તમે જાણો છો કે કેટલાક વિદ્યાર્થીઓ ક્લાસમાં બહુ ઓછું બોલનારા હોય, કેટલાક વિદ્યાર્થીઓ ખૂબ શરમાળ હોય, કેટલાક વિદ્યાર્થીઓ ખૂબ ઉત્સાહ હોય, કેટલાક તોફાની હોય. તો આપણા શિક્ષક આપણા બધા જ આ પ્રકારના જે આપણા ગુણો અને સદગુણો છે એ જાણતા હોય છે, એટલે આપણને એ પ્રકારે જ એ પર્ટિક્યુલર વે આપણને ટ્રીટ કરતા હોય છે. તો અહીં શબ્દો આપણે તપાસીએ. હેબિટેટ એટલે રહેઠાણ, તો અહીંયા કદાચ એ હું માનું ત્યાં સુધી એનું સ્થાન નથી. પછી બી વર્ડ છે કેરેક્ટરિસ્ટિક્સ એટલે લક્ષણો. તો આપણા શિક્ષકો આપણા લક્ષણો જાણતા હોય છે, સો તેથી ધે ટ્રીટ અસ ઇન અ પર્ટિક્યુલર વે એટલે આપણને ખાસ રીતે એ મૂલવતા હોય છે અથવા આપણી સાથે વ્યવહાર કરતા હોય છે. તો આપણને લગભગ આ જવાબ મળી જાય એવું લાગે છે, પણ એમ છતાં MCQમાં તરત જ જવાબ મળી જાય એમ છતાં જે બાકીના ઓપ્શન છે એને આપણે સમજવા રહીએ. કર્વ, તો આપણા ટીચર આપણનો વણાંક જાણે છે તો આ શબ્દ કદાચ અહીંયા મિસફિટ છે, આને પણ આપણે નહીં સિલેક્ટ કરી. અને પ્લીઝન્ટ, તો આપણા શિક્ષક આપણની પ્લીઝન્ટ જાણે છે એ પણ અહીંયા મેચ થતો નથી, એટલે માત્ર એક જ વર્ડ એવો છે કેરેક્ટરિસ્ટિક્સ જે અહીં મેચ થાય છે, એટલે આપણે અહીંયા બી કેરેક્ટરિસ્ટિકને સિલેક્ટ કરશું. ત્યાર પછીનો વર્ડ છે ધ વલ્ચર ઇઝ કોલ્ડ ખાલી જગ્યા, એ કોલ્ડ એ ખાલી જગ્યા બર્ડ, એઝ ઇટ ઇટ્સ ધ ડેડ એનિમલ્સ એન્ડ ક્લીન્સ અવર સરાઉન્ડિંગ. મિત્રો, વારંવાર પાઠમાં પણ આ વસ્તુ આવી ગઈ છે કે વલ્ચર છે એ આપણા આજુબાજુના સરાઉન્ડિંગ્સમાંથી મરેલા પ્રાણીઓને ખાય છે, તેથી એ સ્કેવેન્જર્સ કહેવાય છે. એટલે અહીંયા તમે વાંચતા જશો સ્કોરિંગ, પ્રે, સ્કેવેન્જર્સ અને માઇગ્રેટરી, તો આપણને અહીં તરત જ એ શબ્દ જડી જશે કારણ કે વલ્ચરની સાથે સ્કેવેન્જર એવો શબ્દ જોડેલો છે. પાઠમાં પણ અગાઉનું મારું પ્રેઝન્ટેશન હતું એમાં પણ મેં આ વાત કરી હતી, એટલે અહીંયા સ્કેવેન્જર શબ્દ છે એ બરાબર ફિટ બેસે છે. તો મિત્રો, આવી પ્રકારની ખાલી જગ્યાઓ ચાર
તમને જ્યારે બોર્ડમાં પૂછાય ત્યારે એને ધ્યાનથી જોજો. અહીંયા મેં બીજી થોડી વધારે આપી છે. ધ યંગ જનરેશન ઇઝ કાલજગ્યા બાય ધ લાઇફસ્ટાઇલ ઓફ એક્ટર્સ. જે યુવા પેઢી છે એ એક્ટરોની લાઇફસ્ટાઇલથી શું થાય છે, ગાઈડેડ થાય છે, માઇગ્રેટેડ થાય છે, ફાસિનેટેડ થાય છે કે કેરીડ અવે થાય છે. તો મોટા ભાગે યુવા પેઢી છે એ એક્ટરોની લાઇફસ્ટાઇલથી આકર્ષાય છે, મોહિત થાય છે. તો આકર્ષવાનો, મોહિત થવાનો શબ્દ આ ચાર મેં વાંચ્યા એમાંથી તરત જ જો ગ્લોસરીમાં અને પાર્ટ દરમિયાન જોયું છે તો તમે તરત જ આ સી ઉપર મૂકશો કે એનાથી આકર્ષા થવું એટલે ફાસિનેટેડ. વી નો દેટ ધ ફિમેલ્સ ઇન ઓલ કાલજગીયા ઇન બર્ડ્સ આર ડલર ઇન કમ્પેરિઝન વિથ મેલ. આપણે જાણીએ છીએ કે ફિમેલ છે એ મેલની કમ્પેરિઝનમાં દરેક જાતિમાં થોડી ડલ હોય છે. તો જાતિ પ્રજાતિ માટે અહીંયા જેન્ડર જાતિ એ નહીં આવે. સ્પેસીસ પ્રજાતિ, લિવિંગ બિંગ્સ એટલે સજીવો, અને ટાઈપ એટલે. તો અહીંયા બધી જ પ્રજાતિઓમાં, તો પ્રજાતિ માટે આપણે શબ્દ અગાઉ જોયો તો કયો વર્ડ છે, સ્પેસીસ. તો તમે અહીંયા સ્પેસીસ વર્ડ સિલેક્ટ કરી શકો. જનરલી ધ પેરટ્સ મેક ધેર કાલજગ્યા ઇન ક્રિવાઇસીસ ઇન અ વોલ. મોટા ભાગે પોપટ આપણી આજુબાજુ રહેતા હોય છે, એ આપણી વોલની અંદર એટલે કે એમાં તિરાડો હોય એમાં એનું પોતાનું રહેઠાણ બનાવતો હોય છે. તો પ્રાણી પક્ષીના રહેઠાણ માટે કયો શબ્દ છે મિત્રો, હેબિટેટ. જો અહીં હેબિટ આપણને મિસગાઈડ કરે એવો શબ્દ છે, ઉતાવળિયા વિદ્યાર્થીઓ છે તરત જ આની ઉપર કળશ ઢોળી દેશે. પણ આપણા માટે કયો શબ્દ છે, હેબિટેટ એટલે કે રહેઠાણ. મિત્રો, જે પાર્ટ એની જે વાત કરી, જે કમ્પ્રિહેન્શન, એ બી પાર્ટ બીમાં પણ વોકેબ્યુલરી બે જગ્યાએ ઉપયોગમાં આવે છે. એનો ક્વેશ્ચન નંબર છે 21 અને 22 પેપરની અંદર. યુસેજ ઇઝ પ્રકારની એક્સરસાઇઝ છે, એટલે આપણે વાક્યમાં પ્રયોગ કરવાનું છે. સૂચના આવી હશે, ફ્રેમ ધ સેન્ટેન્સ યુઝિંગ ધ સેટ ઓફ વર્ડ્સ. આપણને આપણે એવા સેટ ઓફ વર્ડ આપ્યા હશે અને એનો ઉપયોગ કરીને આપણે સેન્ટેન્સ બનાવવાનું છે. યુ મે ચેન્જ ધ ફોર્મ ઓફ ધ વર્ડ. તમે શબ્દોના ફોર્મ પણ ચેન્જ કરી શકો, એટલે કે પેશન ઉપરથી પેશનેટ કરી શકો, તમે ઝૂઓલોજી ઉપરથી ઝૂઓલોજિકલ શબ્દ કરી શકો. તમને કોઈ એવો શબ્દ મળે છે, એવું વાક્ય મળે છે કે જેમાં પેશનેટ તમને ફાવે છે, તો યુ કેન ચેન્જ, તમે એને ચેન્જ કરી શકો છો. તમને બ્રેકેટમાં એવી સૂચના પણ આપી છે કે યુ મે ચેન્જ ધ ફોર્મ ઓફ ધ વર્ડ્સ. તો અહીંયા પહેલો સેટ આપ્યો છે પેશન ને ઝૂઓલોજી. તો આ બંને શબ્દો આપણને જો આવડતા હોય તો એને ગોઠવીને આવું વાક્ય બની શકે, માય પેશન ઇઝ ટુ ડૂ PhD ઇન ઝૂઓલોજી. મારી પેશન એવી છે કે મારે ઝૂઓલોજીમાં PhD કરવું છે. તો આપણે બંને શબ્દોને વણી લીધા, પેશન અને ઝૂઓલોજી. અને વાક્ય પાછું અર્થમય બનવું જોઈએ મિત્રો. ઘણીવાર એવું બને કે આપણે ગમે એમ કરીને વાક્યને ગોઠવી દઈએ તો એવું નહીં ચાલે. આપણે વાક્યને ગ્રામેટિકલ અને મિનિંગફુલ બનાવશું. પછી છે ફ્લેશ અને કર્વ. તો બંને શબ્દોથી પરિચિત છો, ફ્લેશ માસ અને કર્વ. તો વલ્ચર હેઝ અ કર્વ બીક ટુ ટીયર ધ ફ્લેશ ફ્રોમ ધ ડેડ બોડી. ડેડ બોડીમાંથી માસને ચીરવા ફાડવા વલ્ચરને વણાકવાળી બીક હોય છે. પછી ફ્લોક અને સ્પેરો. આ પણ શબ્દો હમણાં જ આપણે સમજ્યા, ફ્લોક એટલે પક્ષીઓનો સમૂહ અને સ્પેરો એટલે ચકલીઓ. માય ગ્રાન્ડપ્પા ફીડ્સ એ ફ્લોક ઓફ સ્પેરો વિથ ગ્રેઇન્સ. મારા દાદા સવારમાં એક ચકલીઓના આખા સમૂહને દાણા ખવડાવે છે. પછી શબ્દ એ પછી માઇગ્રેશન એન્ડ વોર્મ. તો માઇગ્રેશન એટલે સ્થળાંતર, વોર્મ એટલે હુંફાળું. એવરી યર 1000 ઓફ બર્ડ્સ માઇગ્રેટ ટુ વોર્મર પ્લેસીસ ઇન ઇન્ડિયા. તો આપણે એમાં સમાયા છે, પણ અહીંયા મેં થોડો ફેરફાર કર્યો છે. માઇગ્રેશન શબ્દ ઉપરથી આપણે માઇગ્રેટ બનાવ્યું છે. મેં તમને હમણાં કાઉન્સમાં વાત કરી કે શબ્દને તમે ચેન્જ કરી શકો, વામ ઉપરથી વાર્મર શબ્દ પણ બનાવ્યો છે. પછી ચર્પ અને સ્પેસીસ. ઇફ યુ વિઝિટ એની જંગલ યુ વિલ હિયર અ ચર્પ ઓફ મેની સ્પેસીસ ઓફ બર્ડ્સ. તો સ્પેસીસ અને ચર્પ બંને શબ્દ છે. ફાસિનેટ અને પ્લેઝન્ટ. તો આઈ વોઝ ફાસિનેટેડ બાય હિઝ પ્લેઝન્ટ ફેસ. તો ફાસિનેટેડ અને પ્લેઝન્ટ આ બંને શબ્દને આપણે સમજવા. ફાસિનેટેડ એટલે આકર્ષાવવું, પ્લેઝન્ટ એટલે મજાનો. સર્વાઈવ અને એન્ડેન્જર્ડ. તો સર્વાઈવ એટલે અસ્તિત્વમાં હોવું અને એન્ડેન્જર્ડ એટલે ખતરામાં હોવું. સમ એનિમલ્સ કાન્ટ સર્વાઈવ ઇન ગ્રેટ નંબર એઝ દે આર એન્ડેન્જર્ડ. ખૂબ મોટી સંખ્યામાં કેટલાક પ્રાણીઓ હવે જીવી શકતા નથી કારણ કે હવે એ ખતરામાં છે. મિત્રો, અહીંયા વોકેબ્યુલરીની આપણે વાત કરી, બે સેશનમાં આપણે વાત કરવાની છે, વોકેબ્યુલરી અને કમ્પ્રિહેન્શન. વોકેબ્યુલરી વાત પછી મહત્ત્વનો બીજો કોઈ ભાગ હોય તો કમ્પ્રિહેન્શન છે. હવે આપણે કમ્પ્રિહેન્શનની ચર્ચા કરશું. અહીંયા હું તમને સ્લાઇડ પર કમ્પ્રિહેન્શનની વાત કરી રહ્યો છું. ચાલો જોઈએ. કમ્પ્રિહેન્શન આપણને પણ બે ભાગમાં પૂછાય છે. પાર્ટ એમાં ક્વેશ્ચન 1-7 એટલે કે MCQ પ્રકારના ક્વેશ્ચન છે, અને પાર્ટ બીમાં
क्वेश्चन 1 to 10 અને ક્વેશ્ચન નંબર 24 and 25. મિત્રો પાર્ટ બી એ આપણું રિટર્ન ડિસ્ક્રિપ્ટિવ પાર્ટ છે. ત્યાં આપણને 1 થી 10 એ એક્સ્ટ્રેક્ટ પ્રકારના પ્રશ્નો છે અને પછી જે ક્વેશ્ચન 24 અને 25 છે એ શોર્ટ નોટ્સ છે. તો આપણે એક પછી એક એને જોતા જઈએ. લેટ્સ પ્રેક્ટિસ. સિલેક્ટ ધ કરેક્ટ ઓપ્શન એટ ધ આન્સર. મિત્રો આવા 7 ક્વેશ્ચન તમને પાર્ટ એમાં 1 થી 7 નંબરમાં પૂછાય છે. તો અહીંયા તમને કેટલાક પ્રશ્નો આપ્યા છે. તો પહેલો પ્રશ્ન આપણે જોઈએ, હાઉ મચ ઓફ ધ વલ્ચર પોપ્યુલેશન ઇઝ લેફ્ટ નાઉ. હવે વલ્ચરનું કેટલું પોપ્યુલેશન રહ્યું છે? જો પાઠમાં અવારનવાર આ આપણે જોયું હતું કે 97% એ નાશ પામ્યું છે, તો એનો મતલબ થયો કે 3% બાકી છે. તો અહીંયા આપણને ઓપ્શન 3 મળે છે. પણ જો પાઠમાં એવું છે કે 97% લોસ્ટ થયું છે અને પ્રશ્ન આપ્યો છે કેટલું બાકી રહ્યું છે. મિત્રો આવા પ્રકારના ટ્વિસ્ટ ક્વેશ્ચન જ્યારે આવે ત્યારે ખૂબ જ ધ્યાનથી જોજો. ઉતાવળે ઘણીવાર આવું 97 સિલેક્ટ થઈ જાય તો ખોટું પડે. પણ અહીં આપણને લેફ્ટ કેટલું છે પૂછ્યું છે. તો લેફ્ટ 97 જો નાશ પામ્યું હોય 97, તો 3% બચ્યું છે. તો આપણો જવાબ હશે 3. હાઉ કેન વી હેલ્પ બર્ડ્સ. આપણે અગાઉના લેક્ચરમાં જોયું હતું કે પક્ષીને આપણે કેવી રીતે મદદ કરી શકીએ. તો ગ્રેઇન આપીને, ટેમિંગ ધેમ પાળીને, પુટિંગ વોટર ફોર ધેમ પાણી મૂકીને, બોથ એન્ડ સી. જો આ પણ જવાબ સાચો છે, આ પણ જવાબ સાચો છે. આપણે એને દાણા પણ આપી શકીએ ને એના માટે પાણી પણ આપી શકીએ. એટલે આ બંને જવાબ સાચા છે. એટલે બોથ એ એન્ડ સી, એટલે કે ડી જવાબ આપણો સાચો પડશે. વોટ ઇઝ ધ રીઝન દેટ વી ડોન્ટ ફાઇન્ડ સ્પેરો ઇન ફોક્સ નામ. હવે એવું કયું કારણ છે કે જેથી ચકલીઓ આપણને જોવા નથી મળતી? તો પાઠમાં આપણે એવું હતું કે ભાઈ આપણા ઘરની ડિઝાઇન એવી બનાવી છે કે જેથી એ ચકલીઓ જોવા મળતી નથી. તો અહીંયા એવી કઈ જગ્યાએ વાત આવે છે? જુઓ, ધ ડિઝાઇન ઓફ અવર હાઉસ, દે આર ફિયરફુલ ટુ કમ, દે ડોન્ટ લાઇક અવર હોમ્સ, દે આર વેરી ફ્યુ નાવ. તો આપણને આપણા ઘરની ડિઝાઇનના માટે જવાબદાર છે. એ અહીંયા આવતા ડરે છે કે હવે ખૂબ ઓછા પ્રમાણમાં છે કે એને આપણું ગામ ગમતું નથી. તો એ સેક્શન અહીંયા બાય મિસ્ટેક બી લખાય છે, ખરેખર એ સેક્શન છે. તો જવાબ સાચો એ થશે. પછી વી શુડ ઓફર ધ સ્પેરો. ખાલી જગ્યાને ખાલી જગ્યા આપણે સ્પેરોને શું આપવું જોઈએ? તો આપવું જોઈએ ના ન આપવું જોઈએ એવો પ્રશ્ન છે. બરાબર જોજો, આ આપવું જોઈએ ના ન આપવું જોઈએ. તો અહીંયા ગાંઠિયા આપવા જોઈએ અને મિલેટ ના આપવું જોઈએ, રાઈસ આપવા જોઈએ ને ગાંઠિયા ના આપવા જોઈએ, રાઈસ આપવા જોઈએ ને મિલેટ ના આપવા જોઈએ, ચીલીઝ આપવા જોઈએ ને ગાંઠિયા ના આપવા જોઈએ, શું આપવું જોઈએ ને ના આપવું જોઈએ? તો એને આપણે ચોખા આપવા જોઈએ પણ ગાંઠિયા આપવા જોઈએ નહીં. તો અહીંયા બી ઓપ્શન આપણો સાચો છે. ત્યારબાદ વેર ડુ હોર્નબિલ્સ બિલ્ડ નેસ્ટ. હોર્નબિલ છે એ પોતાના માળા ક્યાં બાંધતા હોય છે? તો આપણે આખો વિડીયોઝ જોયો હતો આનો. મિત્રો તમે જોયું છે કે એ ઝાડીમાં રહે છે, ઘરમાં રહે છે, કૂવામાં રહે છે કે પછી ઝાડના પોલાણમાં રહે છે. તો ચારેય વાંચતા તમને ઉડીને આંખે વળગે એવો ઓપ્શન આ મળી જાય છે કે ઇન ધ હોલો ઓફ ટ્રીઝ. પછી દેવાંગી ઇઝ સ્ટડિંગ એટ. દેવાંગી ક્યાં ભણે છે? તો આપણે પાઠની શરૂઆતમાં જ આવ્યું હતું કે દેવાંગી ઇઝ સ્ટડિંગ એટ MS યુનિવર્સિટી, એવું આપણે આવ્યું હતું. તો અહીંયા આપણને આપ્યું છે MC યુનિવર્સિટી. બરાબર, MS યુનિવર્સિટી છે આ, MS યુનિવર્સિટીમાં અભ્યાસ કરે છે. પછી વેર આર હોર્નબિલ્સ સીન કોમનલી. હોર્નબિલ્સ સામાન્ય રીતે ક્યાં જોવા મળે છે? તો ઇન પાકિસ્તાન, રશિયા, ઇન ઇન્ડિયન સબકન્ટિનેન્ટ્સ કે ઇન થિક જંગલ. તો મિત્રો આપણે જોયું હતું કે ઇન ઇન્ડિયા અને એના સબકન્ટિનેન્ટમાં જોવા મળે છે, એવું પાઠમાં છે. તો એ પણ અહીં ઓપ્શન મળી જાય. વોટ ઇઝ અ હોર્નબિલ કોડ ઇન ગુજરાત. ગુજરાતમાં હોર્નબિલને શું કહે છે? વહુ મેલો, સુગરી, વહુ ગેલો કે ક્રેન્સ. તો પાઠમાં આવે છે કે પોતાની માદા બચ્ચાની ખૂબ સારવાર કરે છે એટલે વહુ ઘેલો છે. તો વહુ ઘેલો શબ્દ અહીંયા તમને મળે છે સીમાં. ઓકે, શુભાંગી સો ખાલી જગ્યા ટેઇલર બર્ડ. શુભાંગી કેવું ટેઇલર બર્ડ જોવે છે? યલોઈશ, મેલ, ફિમેલ કે સ્મોલર? તો એને કયું દેખાય છે? અ મેલ જોવે છે, કારણ કે એ થોડું ડલ ને અગાઉ જોયું છું ડીએલ, પણ અત્યારે પાઠમાં એ મેલ જોવે છે. ધ વલ્ચર પ્રૂવ્સ ટુ બી બેસ્ટ ફ્રેન્ડ ફોર હ્યુમન બિંગ્સ બીકોઝ ધે વલ્ચર્સ એ આપણો ખાસ મિત્ર છે. કારણ કે એ શું કરે છે આમાંથી જુઓ, તમે વાંચીને બોલો જોઈએ, વિચારો જોઈએ. આ જવાબ લાગે છે ને કે ક્લીન અવર સરાઉન્ડિંગ્સ, આપણું પર્યાવરણને સાફ સફાઈ કરે છે એ મરેલા પશુઓને ખાઈને. પછી વુ અકોર્ડિંગ ટુ યુ ઇઝ રિસ્પોન્સિબલ ફોર એ હાફ કમ્પ્લીટેડ નેસ્ટ. બરાબર, હાફ કમ્પ્લીટેડ નેસ્ટ માટે કોણ જવાબદાર છે? તો આપણે એ પણ જોયું હતું કે ફિમેલ છે, એને ડિઝાઇન ન ગમે તો એ ના પાડે છે. તો અહીં મેલ બર્ડ છે, ફિમેલ છે, વુડ બી મધર છે અને મેક ધ મેકર ઇટ સેલ્ફ. તો ફિમેલ અહીંયા જવાબ આવશે. પછી ઇટ ઇઝ ઓબ્ઝર્વડ દેટ ધ ફિમેલ ઇન ઓલમોસ્ટ ઓલ સ્પેસીસ. તો આપણે એવું જોવા મળે છે કે બધા જ
જાતિઓમાં ફિમેલ કેવી હોય છે, લાર્જ અને એટ્રેક્ટિવ હોય છે, સ્મોલર એન્ડ ડલ ઇન લુક હોય છે કે એઝ ગુડ લુકિંગ એઝ ધ મેલ કે ડલ ઇન કમ્પેરિઝન વિથ મેલ. તો અહીંયા આપણે સ્પષ્ટ કહી શકીએ કે સ્મોલર એન્ડ ડલ ઇન લુક, પોતે નાની અને દેખાવમાં ડલ હોય છે. મિત્રો, પાર્ટ બી એ ક્વેશ્ચન 1 to 10 નંબરમાં પૂછાય છે અને એક્સેક્ટ બેઝ હોય છે. હવે એક્સેક્ટ બેઝ હોય એટલે સમજી લેવાનું કે આપણને આવો એક નાનકડો એક્સેક્ટ આપેલો હોય અને એમાંથી આ જવાબ આપણે ગોતવાના હોય છે. પણ ઘણીવાર ઘણા મિત્રો એવું કરતા હોય છે કે આ ઉપરથી જે શબ્દો મળે એ સીધા ઉતારી દેતા હોય છે. તો અહીંયા જો વોટ આર ધ 3 ટાઈપ્સ ઓફ બર્ડ્સ, તમારે આ વાંચતા પહેલાં આખો એ આ એક્સેક્ટ ધ્યાનથી વાંચી જવો જોઈએ અને પછી ક્વેશ્ચનને સમજીને જવાબ લખવો જોઈએ. તો અહીં પ્રશ્ન એવો છે કે વોટ આર ધ 3 ટાઈપ્સ ઓફ બર્ડ્સ, કયા 3 પક્ષીઓ છે. તો અહીંયા 3 ટાઈપના પક્ષીઓ તમને આપ્યા છે, જંગલ બર્ડ, વોટર બર્ડ એન્ડ બર્ડ લિવિંગ નિયર હ્યુમન હેબિટેટ. તો અહીંયા જવાબ આપણે આપ્યો છે કે દેર આર 3 ટાઈપ્સ ઓફ બર્ડ્સ, વોટર બર્ડ્સ, જંગલ બર્ડ્સ એન્ડ બર્ડ્સ લિવિંગ નિયર હ્યુમન હેબિટેટ્સ. પછી હાઉ ડઝ એ ટેલર બર્ડ સ્ટીચ ઇટ્સ નેસ્ટ, કેવી રીતે માળો બાંધે છે. તો એની માહિતી પણ આપણને આમાંથી મળે છે કે ગ્રીન લીવ્સ અને ફાઈબર. પણ જવાબ લખતી વડે બરાબર જુઓ, ડઝ વર્તમાન કાળમાં છે તો જવાબ અહીંયા સ્ટીચીઝ આવવું પડશે. એટલે ઇટ સ્ટીચીઝ ઇઝ નેસ્ટ વિથ ગ્રીન લીવ્સ એન્ડ ફાઈબર ઓફ ટ્રીઝ. તમારો કર્તા અને ક્રિયાપદ અંદર પડ્યું છે એને લઈને પહેલાં અહીંયા મૂકો તો જ થશે. પછી વોટ કાઇન્ડ ઓફ એ બર્ડ ઇઝ ધ ટેલર બર્ડ, ટેલર બર્ડ કેવા પ્રકારનું છે. તો ઇટ ઇઝ અ બર્ડ ધેટ લીવ્સ નિયર અવર હ્યુમન હેબિટેટ્સ. પછી સુગ્રી વિશેનો પેરેગ્રાફ છે, તમે એને ધ્યાનથી વાંચી જશો બરાબર. અને અહીંયા પ્રશ્ન છે, વોટ ઇઝ અ વીવર બર્ડ નોન એઝ, વાય. તો વીવર બર્ડને શેની કેવી રીતે જાણીતું છે, અહીં તો સ્પષ્ટ બેઠો જવાબ મળી જશે અહીંયા કે વીવર બર્ડ ઇઝ નોન એઝ સુગ્રી ઇન ગુજરાતી, મિનિંગ વન વુ બિલ્ડ બ્યુટિફુલ હાઉસ. અહીંયા વાયનો જવાબ પણ મળી જાય છે તમને. વોટ ઇઝ અ વીવર બર્ડ ગિફ્ટેડ વિથ, વીવર બર્ડને શેની ભેટ મળી છે. તો ઇટ ઇઝ ગિફ્ટેડ વિથ ધ સ્કિલ ઓફ વીવિંગ ઇટ્સ નેસ્ટ. અને હાઉ ડઝ ધ વીવર બર્ડ બિલ્ડ અ નેસ્ટ, તો વીયર બર્ડ પ્રિફર લોંગ થ્રેડ લાઇક ગ્રાસ લીવ્સ ટુ બિલ્ડ ધેર નેસ્ટ, એ બનાવવા માટે એનો ઉપયોગ કરે છે. મિત્રો, પાર્ટ બીમાં સાથે સાથે 24 અને 25 એટલે 24-25 પાર્ટ બીમાં શોર્ટ નોટ પૂછાય છે. શોર્ટ નોટ તમારા માટે એટલી સરળ છે એટલા માટે કે નવી પેપર સ્ટાઇલની અંદર તમને એક જુદી રીતે શોર્ટ નોટ પૂછાય છે. રાઇટ એ શોર્ટ નોટ ફોકસિંગ ઓન ધ ક્વેશ્ચન, પ્રશ્નો ઉપર ફોકસિંગ કરી અને શોર્ટ નોટ લખવામાં આપી છે તમને. તમને અંદાજિત 6 ક્વેશ્ચન આપ્યા હશે અને તમારી પાસે લગભગ 30-40 શબ્દોની મર્યાદામાં શોર્ટ નોટ લખાય એવું જરૂરી છે. તમે કોઈપણ સાહિત્યની ગોખી નાખશો તો એ સારું નથી. અહીંયા મેં હાઉસ સ્પેરોની એક શોર્ટ નોટ તમને આપી છે. વોટ ઇઝ ધ કન્ડિશન ઓફ ધ સ્પેરો ટુડે, પહેલાં બધા જ ક્વેશ્ચનને ધ્યાનથી વાંચી જાઓ. આજે સ્પેરોની પરિસ્થિતિ શું છે. વોટ ઇઝ ધ રીઝન ફોર ડિક્રીઝિંગ ધ હ્યુમન નંબર ઓફ ધેમ, આજે કેમ એની સંખ્યા ઘટતી જાય છે. વાય ડુ ધે બિલ્ડ નેસ્ટ ઇન અવર હાઉસીસ. પછી વોટ શુડ વી ડૂ ટુ સેવ ધેમ, વોટ શુડ વી ફીડ ધેમ અને આર ગાંઠિયાઝ હાર્મફુલ ટુ ધેમ, આ એના શબ્દો છે. અહીંયા આખી એ શોર્ટ નોટ મેં લખી છે કે વી નો દેટ સ્પેરો આર નોટ સીન ઇન ફ્લોક્સ નાવડેઝ, આપણે જાણીએ છીએ કે ચકલીઓ આપણને જોવા મળતી નથી. ધ નંબર ઓફ ધેમ ઇઝ ડિક્રીઝિંગ ડે બાય ડે, એના સંખ્યા દિવસે ને દિવસે ઘટતી જાય છે. શા માટે એનું કારણ અહીં આપ્યું છે. ધ રીઝન ઇઝ ધ ડિઝાઇન ઓફ અવર હાઉસીસ, અવર હાઉસીસ આર બિલ્ટ ઇન સચ અ વે દેટ સ્પેરો કાન્ટ એન્ટર ધેમ. આપણું ઘરનું બંધારણ એવું છે કે અંદર નથી આવી શકે. બિસાઇડ્સ વી ડોન્ટ લેટ ધેમ નેસ્ટ ઇન અવર હાઉસ ઓર પ્રીમાઇસીસ, આપણે એને ઘરમાં માળો પણ બાંધવા દેતા નથી. દે ફીલ સેફ્ટી ઇન ધ હાઉસીસ વિથ અસ, આપણા ઘરમાં આપણી સાથે એને સલામતી લાગે છે. સો વી મસ્ટ થિંક અબાઉટ પ્રોટેક્ટિંગ ધેમ, એટલે આપણે એને રહેવા માટે કે રક્ષણ કરવા માટે કંઈ કરવું જોઈએ. વી શુડ પ્રિપેર નેસ્ટ ઓફ કાર્ડબોર્ડ્સ, આપણે એના માટે કાર્ડબોર્ડના પૂઠા બનાવવા જોઈએ. વી શુડ ફીડ ધેમ વિથ ગ્રેઇન્સ લાઇક રાઈસ, મિલેટ એસેટ્રા, આપણે એને બાજરી ચોખા જેવી દાણા આપવા જોઈએ. નેવર ફીડ ધેમ વિથ ગાંઠિયાઝ એઝ દે આર હાર્મફુલ ફોર ધેમ, ક્યારેય એને આપણે ગાંઠિયા ખવડાવશું નહીં કારણ કે એના માટે ખૂબ જ નુકસાનકારક છે. મિત્રો, આપણે આખો એ પાઠ ખૂબ જ ધ્યાનપૂર્વક નિહાળ્યો અને આ પાઠમાં તમે 2 મહત્ત્વની બાબતોની મેં ચર્ચા કરી. નંબર 1 વોકેબ્યુલરી અને નંબર 2 કમ્પ્રિહેન્શન. મિત્રો, વોકેબ્યુલરી અને કમ્પ્રિહેન્શન એ બંને પાર્ટમાં આવ્યા છે. મેં અહીંયા એવો પ્રયત્ન કર્યા છે કે તમને પૂરતા માત્રામાં એની પ્રેક્ટિસ મળે. પણ મિત્રો, માત્ર આટલી પ્રેક્ટિસથી આપણે એની પર માસ્ટરી ન મેળવી શકીએ. આ માટે તમારે પાર્ટ એના MCQ કરવા માટે દરેક પાઠના ઓછામાં ઓછા 25 કે 30 તમારા શિક્ષક મિત્રને કહી અને એની પ્રેક્ટિસ કરવી જોઈએ.
તથા પાર્ટ બીમાં એક્સટેક લખતી વેળાએ ખાસ પાઠમાં આપણને ટેક્સ્ટબુકમાં નથી આપ્યા, પણ શિક્ષક મિત્ર જો એ થોડો પ્રયત્ન કરી દરેક પાઠમાંથી 5 કે 8 જેટલા એક્સટેક લખીને પોતાના વિદ્યાર્થીને આપે અને એના જવાબ ચેક કરે તો વિદ્યાર્થી મિત્રો સામાન્ય રીતે સારા માર્ક્સ મેળવી શકે અને સાચા જવાબ લખી શકે. શોર્ટ નોટ્સ પણ માત્ર કોઈ સાહિત્યમાંથી ગોખીને પાકી ન કરતા શિક્ષક મિત્ર જો એને દરેક પોઈન્ટ્સને સમજાવે, અહીંયા થોડી સમયની મર્યાદા હોવાથી હું ડિટેલમાં શોર્ટ નોટ્સ તમને નથી સમજાવી શક્યો, પણ શોર્ટ નોટના જો પ્રશ્નો તમે એક પછી એક સમજતા જાઓ અને લખતા જાઓ તો હું માનું છું કે સરસ મજાની 10 થી 12 વાક્યોમાં આખી શોર્ટ નોટ તૈયાર થઈ જાય અને વિદ્યાર્થી ખૂબ સારા માર્ક્સ મેળવે. મિત્રો, વોકેબ અને કમ્પ્રિહેન્શન એ એકબીજાના પૂરક છે. જો વોકેબ્યુલરી આવડતી હશે તો જ કમ્પ્રિહેન્શન થશે. માત્ર વોકેબ્યુલરી આવડતી હશે તો કમ્પ્રિહેન્શન કરવું મુશ્કેલ છે, અને કમ્પ્રિહેન્શન કરવું હશે તો વોકેબ્યુલરીની જરૂર છે. એટલે બંને અન્યોન્ય છે, તો બંનેને આપણે પૂરતું વેઇટેજ આપી અને સરસ તૈયારી કરો. આપ આ પાઠમાંથી મળેલી માહિતી તમને ખૂબ જ ઉપયોગી થશે એવી આશા સાથે. અસ્તુ, જય હિન્દ.